બ્રેક બાદ હવે આગળ વાત કરીએ તો રાજપીપળામાં રથપીત જાગૃતિ અભિયાન અંતર્ગત યોજાઈ રેલી. આ પ્રસંગે ધારાસભ્ય ડોક્ટર દર્શનાબેન દેશમુખે જણાવ્યું કે રક્તપિત રોગ પૂર્વ જન્મના પાપ કે શ્રાપનું પરિણામ નથી. વહેલું નિદાન, નિયમિત સારવાર અને કાળજીથી રક્તપિત્તને જડમૂળથી સમાપ્ત કરી શકાય છે. રક્તપિત્તથી પીડિત લોકોને સામાજિક ભેદભાવનો સામનો કરવો ન પડે તે માટે રક્તપિત્ત અંગે ગેરમાન્યતાઓ દૂર કરી લોકોમાં જાગૃતિ લાવવાની જરૂર છે. વધુમાં તેઓએ રક્તપિત્ત વિશે લોકોમાં જાગૃતિ વધારવા અને પીડિત દર્દીઓ માટે તેની સારવારને સઘન બનાવી નર્મદા જિલ્લાને રક્તપિત્ત મુક્ત બનાવવા અંગે પ્રતિબદ્ધતા વ્યક્ત કરી હતી. રક્તપિત્ત વિશે જાગૃત કરવાના ઉદ્દેશ સાથે જૂની સિવિલ હોસ્પિટલથી રેડક્રોસ બ્લડ બેંક રાજપીપળા સુધી યોજાયેલ રેલીમાં નર્સિંગ સ્ટાફ દ્વારા રેલીમાં બેનર્સ પ્લેકાર્ડ્સના માધ્યમથી લોકોને અનેક સ્લોગનો થકી રક્તપિત્ત અંગે જાગૃત કર્યા હતા, જેમાં આ રેલીને રાજપીપળાના નગરજનોના આવકાર મળ્યો હતો. ડોક્ટર દર્શનાબેન દેશમુખની પ્રેરક ઉપસ્થિતિમાં યોજાયેલી આ રેલી જિલ્લાને રક્તપિત્ત મુક્ત બનાવવાના ઉમદા પ્રયાસોને વધુ મજબૂત કરશે. નર્મદા જિલ્લા કલેક્ટર શ્વેતા તેવતિયાના નેતૃત્વ અને માર્ગદર્શન હેઠળ જિલ્લામાં આરોગ્ય વિભાગ દ્વારા રક્તપિત્તના દર્દીઓના ઉત્થાન અને સારવાર વિશે જાગૃતિ ફેલાવવા માટે ખૂબ જ સરાહનીય પ્રયાસો હાથ ધરાઈ રહ્યા છે. જિલ્લા રક્તપિત્ત અધિકારી ડોક્ટર હેતલ ચૌધરીએ આ કાર્યક્રમ અને રેલી સંદર્ભે ચામડી ઉપર ચાઠું, જેમાં સંવેદનાનો અભાવ હોય, ચહેરા અથવા કાનની બૂટમાં સોજો અથવા ગાંઠો જણાય તો રક્તપિત્ત હોઈ શકે આવા લક્ષણો નજરે પડતા જ નજીકના આરોગ્ય કેન્દ્રનો સંપર્ક કરવા તેમજ રક્તપિત્ત રોગ બાબતે લોકોમાં જાગૃતિ ફેલાવવા અનુરોધ કર્યો હતો. નર્મદા જિલ્લામાં મહાત્મા ગાંધી નિર્વાણ દિવસથી તારીખ 13 ફેબ્રુઆરી એટલે કે એક પખવાડિયા સુધી ચાલનાર આ અવેરનેસ કેમ્પેનનો ઉદ્દેશ લોકોમાં રક્તપિત્ત રોગ બાબતે જાગૃતિ લાવવાનો છે. અત્રે ઉલ્લેખનીય છે કે રાજપીપળા ખાતે રક્તપિત્ત નિવારણ કાર્યક્રમ સિવાય રાષ્ટ્રીય બાળ સ્વાસ્થ્ય કાર્યક્રમ અંતર્ગત 4D હેલ્થ ચેકઅપ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં જન્મજાત કુળ ઉપણ રોગ અને વિકાસલક્ષી વિલંબ તથા વિકલાંગતા ધરાવતા બાળકોના આરોગ્યની તપાસણી કરાઈ હતી. દીપક જગતાપ, ZSTV રાજપીપળા.